पेपर सारू जाए। એટલે એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો આજે વંદના એટલે કે પ્રાર્થના વિશે ભણીશું। પ્રાર્થના એટલે કે હવે આપણે ધોરણ 8 ની શરૂઆત કરીએ છીએ। ધોરણ 8 માં કહેવાય છે કે હવે આપણે સારી એવી સિદ્ધિ મળી તમે ધોરણ 8 પછી ધોરણ 9 માં જશો ધોરણ 10 માં જશો એ જ રીતે કહેવાય છે કે મને એવી સારી એવી પ્રગતિ મળે એટલે આપણે જ્યારે શરૂઆત કરીએ ત્યારે પ્રાર્થના દી કરતા હોઈએ છીએ। એટલે કે સંસ્કૃતમાં વંદના ધોરણ 8 માં પ્રાર્થના વિશે જાણીએ કે હવે આપણે ધોરણ 8 ની શરૂઆત કરીએ એમાં પહેલો શ્લોક છે કે સરસ્વતી માનું સ્વરૂપ છે કે જય જય હે ભગવતી સુર ભારતી એટલે કે હે ભગવતી તવ ચરણોમાં પ્રણામ નાય કૃપયુક્ત વાણ જય રાગેશ્વરી શરણે તમ ગચ્છામ એટલે કે છે કે હવે એને સત્તા છે વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે શરૂઆત કરીએ ને ત્યારે કહેવાય છે કે શ્લોકો આડા આવતા હોય છે કારણ કે કવિ એને લયબદ્ધ માટે ગોઠવતા હોય છે એટલે કહે છે કે ફરીથી શરૂઆત કરીએ છીએ એટલે કે પહેલા આવે છે કે હે ભગવતી એટલે કે હે ભગવતી સુર ભારતી એટલે કે સરસ્વતી તવ એટલે કે તારા ચરણોમાં એટલે કે ચરણમાં પ્રણામ એટલે કે પ્રણામ કરીએ છીએ મમ મહ એટલે કહેવામાં આવે છે કે આપણે જાણીએ છીએ કે વર્તમાન કાળના રૂપો મી વહ મહ સી ઇતદત ઇતિ અંતે એમાં વર્તમાન કાળમાં એક પુરુષ હોય તો એક વચન વપરાય વી બે પુરુષ હોય તો બે વચન વપરાય અને બે દરેક પુરુષનું કરવામાં આવી તો કહેવાય છે બહુવચન વપરાય છે એટલે કે મહ એટલે કે એમાં પણ જે રીતે બે થી વધારે વ્યક્તિની વાત કરવામાં પ્રણામ કરીએ છીએ નાદ બ્રહ્મયુક્ત એટલે કે નાદ બ્રહ્મયુક્ત વાગેશ્વરી કે માલિની દેવી તવ એ રીતે તારે શરણી ગચ્છામ એટલે કે જઈએ છીએ એટલે કે હે ભગવતી સરસ્વતી તારી જય હો એટલે કે તારી જય થાય તારા ચરણોમાં પ્રણામ કરીએ છીએ એટલે અમે તમારા ચરણોમાં પ્રણામ જ કરીએ છીએ એટલે અને હે નાદ બ્રહ્મ માણકી દેવી એટલે કહેવાય છે કે માણકી દેવી સરસ્વતી છે આના ઉપર એક પ્રસંગ યાદ આવે છે ત્યારે કે જ્યારે આપણે રામાયણમાં રાવણ અને કુંભકર્ણની કથા તો સાંભળી જશે તમે એમાં કહેવાય છે કે રાવણ અને કુંભકર્ણ બંને કહેવાય છે કે બ્રહ્માની પૂજા કરતા હોય છે ત્યારે કહેવામાં આવે છે કે રાવણ એ સારો એવો આધિપત્ય એટલે કે આખા દેશ યુગ ઉપર કહેવાય છે કે એનું વિજય મેળવે છે મેળવવામાં ઈચ્છતો હોય છે અને જ્યારે કુંભકર્ણ ઇન્દ્રાસન લેવાનો વિચારતો હોય છે એટલે ત્યારે ઇન્દ્રદેવ કહે છે કે સરસ્વતી માને પ્રાર્થના કરે છે અને કહે છે તમે એના જીવ ઉપર વિરાજમાન થાઓ જેથી ઇન્દ્રાસનને બદલે ઇન્દ્રાસન બોલે છે એટલે કહેવાય છે ને કે જ્યારે ભગવાને વરદાન માંગે છે ત્યારે કહેવાય છે કે ઇન્દ્રાસનને બદલે ઇન્દ્રાસન બોલતો હોય છે જેના કારણે કહેવાય છે કે 6 મહિના એ સુવે છે એક જ દિવસ જાગે છે બાકીના 6 મહિના ફરીથી સુવે છે એટલે કહેવાય છે કે વાણીની દેવી છે આપણી વાણીની જે જીવની કોઈ દિવસ કહેવાય છે કે આવતા હોતા નથી આપણે કેમ ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ ધ લાસ્ટ ઇમ્પ્રેશન એટલે કહેવાય છે કે પહેલા તો આપણે આપણું ઇમ્પ્રેશન જ્યારે બોલીએ છીએ ત્યારથી જ ખબર પડી જાય કે માણસ માણસની ઓળખાણ થતી હોય છે એટલે કહેવાય છે કે વાણીની દેવી છે આપણે એવું સારું બોલીએ તો વાણીની દેવીને કહેવાય છે કે તારી જય થાય એટલે કે સરસ્વતી માને કહેવામાં આવે છે કે તારી જય થાય
त्रिभुवन कन्या इति कणे भुवन कणे भुवन એટલે કે આ સ્વર્ગ લોક પાતાળ લોક અને પૃથ્વી લોક એને મૃત્યુ લોક પણ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો અને સુર મુનિ એટલે કે દેવો ને ઋષિ મુનિ નવ રસ મધુરા એટલે કે નવ રસને કારણે મધુર નવ રસ એટલે કહેવાય છે કે હાસ્ય રસ કરુણ રસ शांत रस એવી રીતે નવ રસનું વાતચીત કરવામાં આવે છે મુખરા એટલે વાચાળ કવિતા કવિતા રૂપી સ્મિત રુચિ એટલે સ્મિતિ ક્રાંતિને રુચિને બનાય એટલે કે આભૂષણે અસલી એટલે કે હવે એનું પુનર્વ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે તું સ્વરણ આપનારી એટલે કે છે કે ભગવાન સરસ્વતીને પ્રાર્થના કરે છે કે તારી શરણ આપનારી ત્રણે कविता सरल स्वभाव लगती है।
છે એને તૈયાર કરવાનો હોય છે એટલે કે આ શ્લોકનો અનુવાદના લીધે આપણે હવે આગળ બીજો એક શ્લોક જોઈએ હવે ત્રીજો શ્લોક છે આશીના પવ મનો હંસે કુંદ ચિનીને શશિ ધવલે હર જંડા ગુરુ બોધી વિકાસ એક પંકજ તનુ વિભલે એટલે કે આમાં ભગવાન માતા સરસ્વતી ની વાત કરવામાં આવી છે કે સરસ્વતી કેવા દેખાય છે એના વિશે ની વાત છે એટલે કે આ છે સત્તર છે એના ફૂલ એટલે કે મુકરાનું ફૂલ તુની ના એટલે કે ઈ મને બરો શશિ ના એટલે કે ચંદ્રમા ધવલ એટલે કે સફેદ અને જોડો માનવ હંસે એટલે કે મન રૂપી હંસ આશીના બહુ એટલે કે વિરાજમાન તા સ્થિત એટલે કે પંકજ એટલે કે કમળ તનુ એટલે શરીર થી જે વિમલ સ્વચ્છ જળતા એટલે કે અજ્ઞાન રૂપી જળતા એટલે કે અનુવાદ છે કે કુંજ પુષ્પ હિમ અને ચંદ્ર જેવી શ્વેત વર્ણો વાળી દે દે એટલે કે કહેવાય છે કે મોગરાના ફૂલ જેવી અને હવે એક શ્લોક નેક્સ્ટ